એક અંગ્રેજ દંપતી હતું, એકવાર એક સ્ટીમરમાં હારે. હવે એનો જે પતિ છે એ પ્રકૃતિનો મારી જેમ પ્રેમી, એટલે આમ કઈક થાય તો એમને એમ થાય કે ઈશ્વરની આવી કઈક લીલા હશે. બરોબર અધવા ચાળે ત્યારે નાવ પહોંચી તા ભગવાને લીલા કરી, એકદમ કાળા ડિબાંગ વાદળા આવી ગયા, મંડો વરસાદ વરસવા. હવે સમુદ્રની અંદર વરસાદ આવે એટલે આમે ભય લાગે, એમાં વીજળી મંડી ચમકારા કરવા. પેલી જે સ્ત્રી છે એ ડરવા લાગી. સ્ટીમરનો જે કપ્તાન હતો ને એ કપ્તાન પણ ડરી ગયો. એને એલાઉન્સ કરી દીધું કે ભાઈ તમારી પાસે તરવાનું જે સાધન હોય, કોઈ પાસે પેલું ગોળ વ્હીલ હોય, કોઈ પાસે તરવા માટેનું સૂટ હોય, કોઈને તરતા આવડતું હોય, તો હવે તમે આ સમુદ્રમાં પડીને જીવ બચાવી લો, કારણ કે અમે સ્ટીમર બચાવી શકીએ એમ નથી. પૂર ધમાસાણ મોજાઓ છે, આની અંદર અમારી હવે કોઈ કારી ફાવે એમ નથી. પણ પેલો અંગ્રેજ દંપતી હતું, એનો જે પુરુષ છે એ પુરુષ એ તો વાદળાને જ જોવે છે, અને ચમકારો થાય વીજળીનો ને એને આનંદ થાય કે હા મારા ઠાકરે કાંઈક લીલા કરી. આ ઠાકરનું અદ્ભુત રૌદ્ર રૂપ, આપણે આમ કોઈ બાળકોનું નાટક હોય એમાં રૌદ્ર પાત્ર ભજવતું હોય બાળક, તો આપણને આનંદ કેવો થાય, આમ ઘરે ભૂત બન્યો હોય ને એને જટાબટા બાંધી હોય ને. એટલે અહીંયા માણસ બહુ રાજી થાય છે, પણ પેલી જે એની પત્ની છે એ ડરે છે. સ્ટીમર એટલે ગામ જેવડી સ્ટીમરો હોય અત્યારે તો, એટલે ઉપર આવીને કીધું કે તમે સાંભળતા નથી, કપ્તાને જાહેરાત કરી દીધી છે, આપણે હવે કૂદી પડવું જોઈએ, આપણી પાસે પેરાશૂટ જે છે એ પહેરીને આપણે નીકળી જવું જોઈએ. તોય જવાબ નથી. બીજી વાર, ત્રીજી વાર, ચોથી વાર કીધું કે તમારા કાન નથી, તમને સંભળાતું નથી. ક્યારનો કપ્તાન કહે છે હવે જીવ બચાવાય, હવે આને જોયા ન કરાય. અને પેલો થયો ગુસ્સો, ખિસ્સામાં રિવોલ્વર હતી, કાઢીને પત્ની સામું તાકી કે હવે હાલો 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 કરીશ ને તો હું તને આઈને ફૂંકી દઈશ, મને મારા ઠાકરનું રૂપ જોવા દે. જ્યારે રિવોલ્વર તાકી ત્યારે એની પત્ની ખડખડ હસવા લાગી. એણે પૂછ્યું તને મૃત્યુની બીક નથી લાગતી? મેં આ રિવોલ્વર તાકી છે, એક સેકન્ડ થાય જો આમ ઘોડો દબાવું તરત જ તારું મૃત્યુ થઈ જાય, તો મારે સામું જોઈને દાંત કાઢે છે. ત્યારે એ અંગ્રેજ હતો એની પત્ની બોલી કે મને તો હસવું જ આવે ને, કારણ કે સંબંધ એવો છે, એ પતિ છે અને કઈ એની પત્નીને બંદૂકની ગોળી ન મારી દે તો ખાલી કે તો કે આ જન્મમાં હું તારો પતિ હોઉં, તને મારી ઉપર આટલો વિશ્વાસ હોય, પર તત્પર બ્રહ્મ મારો બાપ છે, એ મને બીવડાવે, એ મને મારી ન નાખે, આવો ભરોસો રાખ.